ગુજરાત કોંગ્રેસના પ્રભારી બે દિવસના ગુજરાત પ્રવાસે છે. મુકુલ વાસનિકનું કોંગ્રેસ સંગઠનને લઈને નિવેદન. સંગઠનમાં જે બદલાવ જરૂરી છે કરાશે. સંગઠનમાં બદલાવની જરૂર હશે ત્યાં કરવામાં આવશે તેવું મુકુલ વાસનિકે નિવેદન કર્યું. દાહોદ મહીસાગરમાં કોંગ્રેસ સંગઠન બેઠકોમાં ભાગ લેશે. ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક બે દિવસના ગુજરાત પ્રવાસે. इससे पहले हम कच्छ मोरबी वहाँ पर जाके बनासकांठा में वहाँ के साथियों से हम मिले. हर 10-15 दिनों में हमारा आना जाना बना रहेगा ताकि संगठन में जो भी सुधार करने की आवश्यकता है वो करने का प्रयास करेंगे. अभी ये जो हमारा दौरा चल रहा है गुजरात में, हम तमाम हमारे जिले के नेताओं के साथ बात कर रहे हैं, પ્રદેશ કે ભી સાથીઓ કે સાથ હમ બાત કરેંગે ઓર જૈસી આવશ્યકતા રહેગી જહાં પર જો જરૂરત રહેગી ઉસકે મુનાસિબ હમ ફૈસલા કરેંગે. ગાંધીનગરના કલોલના કોંગ્રેસના કોર્પોરેટર યસ્મીના સૈયદે રાજીનામું આપ્યું. વોર્ડ નંબર 2ના કોર્પોરેટર પદેથી તેમણે રાજીનામું આપ્યું છે. સત્તાપક્ષ કોઈ કામ ન કરવા દેતા હોવાનો આક્ષેપ. વોર્ડના લોકોના કામ ન કરી શકતા તેમણે રાજીનામું આપ્યાનો દાવો કર્યો. અધિકારીઓ કર્મચારીઓ વોર્ડના કામની અવગણના કરી રહ્યા છે તેવું યસ્મીના સૈયદે આક્ષેપ કર્યા. પબ્લિકની જે અપેક્ષા છે મારી જોડે કામની એ હું પૂરી કરી શકતી નથી. એનું મેઇન કારણ આપણા મ્યુનિસિપાલિટીના કર્મચારીઓ છે અને જે સત્તાધીશ પક્ષ છે એ લોકો છે. અમારી બહુ જ રજૂઆતો હતી વારંવાર. 3 વર્ષથી અમે લગાતાર પાણી, રોડ, રસ્તા બધા માટે ખૂબ જ અમે રજૂઆતો કરી છે. તે છતાંય આ લોકો અમારું કશું સાંભળતા નથી. ના કર્મચારી ધ્યાન આપે છે કે ના સત્તા પક્ષવાળા કોઈ ધ્યાન આપતા નથી. અત્યારે વોર્ડ નંબર 2ની અંદર તમે 3 વર્ષની અંદર જોઈ શકો છો કોઈ એક પણ કામ સરસ થયું નથી. ને ચારે બાજુ ગંદકી છે, કોઈ જાતનું પણ કંઈ પણ કામ થતું નથી. વોર્ડ નંબર 2માં એમઆરટી પાર્ક સોસાયટીની અંદર કમ્પ્લીટ બધું જ બોર છે, પાણીની ટાંકી બધું થઈ ગયું છે, પણ આ લોકો સપ્લાય આપતા નથી. શું કારણ છે? અમે ઘણી રજૂઆતો કરી છે, બધાને એ વાતની રજૂઆત મોટા મોટા હોદ્દા પર જઈને કરી છે, પણ એ લોકો કશું સાંભળતા નથી.